હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 26મી મેના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને આ ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. માત્ર ટેલિગ્રામમાં જઈ સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન, આ પ્રકારે ટેલિગ્રામ ચેનલ મળી જશે. આ ઉપરાંત હવે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન પણ અવેલેબલ છે. તો પ્લે સ્ટોરમાં જઈ તમે માત્ર સ્ટાર એજ્યુકેશન સર્ચ કરશો એટલે આ પ્રકારે આપણી ઓફિશિયલ લોગોવાળી એન્ડ્રોઇડ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાં પણ જોવા મળશે. શરૂ કરીએ આજના 26મી મેના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયો. હાલમાં જ વિશ્વ થાઇરોઇડ દિવસ છે, આની ઉજવણી ક્યારે કરવામાં આવેલી છે? તો વિશ્વ થાઇરોઇડ દિવસ છે આ ગઈકાલે હતો, 25મી મે. આપણે ગઈકાલે પણ વાત કરેલી હતી. 25મી મે વિશ્વ થાઇરોઇડ દિવસની ઉજવણી કરવામાં આવે છે. બરાબર. તો 25 મે 2022 રોજ વિશ્વ થાઇરોઇડ દિવસ હતો. થીમ આની શું છે? થીમ છે ઇટ્સ નોટ યુ, ઇટ્સ યોર થાઇરોઇડ. આ એની થીમ છે 2022 માટે. ઇટ્સ નોટ યુ, ઇટ્સ યોર થાઇરોઇડ. આ તમે નથી, આ તમારો થાઇરોઇડ છે. ગુજરાતી કરીએ તો કંઈક આવું થાય. વિશ્વ થાઇરોઇડ દિવસ છે એની સૌથી પહેલા ઉજવણી થઈ હતી વર્ષ 2007માં. થાઇરોઇડ ગળાને લગતો રોગ છે, ગઈકાલે પણ આપણે વાત કરેલી હતી. અને યુરોપિયન થાઇરોઇડ એસોસિએશન છે એમના દ્વારા આ દિવસની ઉજવણી કરવામાં છે. બરાબર. બાકી હાલમાં મંકી પોક્સ ખૂબ જ ચર્ચામાં છે. 1958માં મંકી પોક્સ છે એનો સૌથી પહેલો કેસ વાંદરામાં જોવા મળેલો, એના કારણે એનું નામ મંકી પોક્સ રાખેલું. અને આનું સૌથી પહેલું માનવ ટ્રાન્સમિશન ક્યારે જોવા મળેલું? 1970માં. અને 1970માં કયા દેશમાં જોવા મળેલું? ડેમોક્રેટિક રિપબ્લિક ઓફ કોંગોમાં. બરાબર. તો આ મંકી પોક્સ અત્યારે ખૂબ જ ચર્ચામાં છે. અને આ મંકી પોક્સના કારણે 21 દિવસનું લોકડાઉન કરનાર સૌથી પહેલો દેશ કયો બન્યો છે? સૌથી પહેલો દેશ બન્યો છે બેલ્જિયમ. બરાબર. લોકડાઉન નહીં, સોરી, માય મિસ્ટેક. 21 દિવસનું ક્વોરન્ટાઇન. બરાબર. તો ખાસ ધ્યાન રાખજો. અને બાકી વાત કરું તો જે મંકી પોક્સ છે એ કયા અંગને લગતો રોગ છે? ચામડીને લગતો રોગ છે. ચામડીમાં ફોડલા થઈ જાય દાણા જેવા. બરાબર. આટલી માહિતી આમાંથી યાદ રાખીશું. બાકી WHO અને અમેરિકા છે એને મંકી પોક્સના લીધે મેટર ઓફ કન્સર્ન જાહેર કર્યું છે, એટલે કે ચિંતાનો વિષય આ રોગને જાહેર કર્યો છે WHO અને અમેરિકા. ચાલો, એના પછીનો ક્વેશ્ચન છે વિનય કુમાર સક્સેના એ કયા કેન્દ્ર શાસિત પ્રદેશના ઉપરાજ્યપાલ તરીકે નિયુક્ત થયા છે? તો યાદ હોય તમને તો વિનય કુમાર સક્સેના તમે નામ સાંભળેલું હશે. KVIC, બરાબર, ખાદી અને ગ્રામ ઉદ્યોગ આયોગ. બરાબર. અંગ્રેજીમાં કહે તો ખાદી એન્ડ વિલેજ કમિશન. બરાબર. તો એના વિલેજ ઇન્ડસ્ટ્રી કમિશન. તો એના ચેરમેન હતા વિનય કુમાર સક્સેના, KVIC ના. અને હવે તેઓ દિલ્હીના ઉપરાજ્યપાલ તરીકે નિયુક્ત થયા છે. કોનું સ્થાન લેશે? અનિલ બાઇજલ. તો અનિલ બાઇજલનું સ્થાન કોણ લેશે હવે? વિનય કુમાર સક્સેના. બરાબર. દિલ્હીના નવા ઉપરાજ્યપાલ તરીકે નિયુક્ત થયા છે. ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ કેન્દ્ર શાસિત પ્રદેશ દિલ્હી છે એના ઉપરાજ્યપાલ તરીકે, નવા રાજ્યપાલ નહીં, ઉપરાજ્યપાલ તરીકે વિનય કુમાર સક્સેનાની નિયુક્તિ કરવામાં આવી છે. અનિલ બાઇજલનું સ્થાન લેશે. અને બાકી વિનય કુમાર સક્સેના છે KVIC ના ચેરમેન પણ છે. ઓકે, હતા. અને બાકી એમને હોદ્દાના શપથ કોણ અપાવશે? દિલ્હી હાઈકોર્ટના જે મુખ્ય ન્યાયાધીશ હોય, બરાબર, એને હોદ્દાના શપથ અપાવે. બરાબર. કોઈ પણ રાજ્યના રાજ્યપાલ છે એને શપથ કોણ અપાવે? હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ. તો ત્યાં અત્યારે કાર્યકારી મુખ્ય ન્યાયાધીશ છે, એમનું નામ છે વિપિન સાંઘી. તો એ એમને હોદ્દાના શપથ અપાવશે. બરાબર. અને બાકી દિલ્હી વિધાનસભા ધરાવતો કેન્દ્ર શાસિત પ્રદેશ છે. અને ભારતની અંદર વાત કરું તો વિધાનસભા ધરાવતા કેન્દ્ર શાસિત પ્રદેશોની સંખ્યા કેટલી? 3. દિલ્હી, પુડુચેરી અને જમ્મુ કાશ્મીર. બરાબર. દિલ્હીમાં મુખ્યમંત્રી કોણ છે? અરવિંદ કેજરીવાલ છે. આપણે યાદ રાખીએ. ભારતનું સૌપ્રથમ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આધારિત વારડેક એની સ્થાપના કયા શહેરમાં કરવામાં આવશે? ભારતનું સૌથી પહેલું આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આધારિત AI આધારિત છે વારડેક છે, બરાબર, એ નવી દિલ્હીમાં સ્થપાશે. તો ઓપ્શન એ આપણો અહીંયા આન્સર થશે. હાલમાં જ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આધારિત છે વારડેકની સ્થાપના કરવામાં આવશે નવી દિલ્હી ખાતે. આના માટે આર્મી ટ્રેનિંગ કમાન્ડ અને ગાંધીનગર છે એની રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી, આ બંને વચ્ચે કરાર થયા છે. કોની વચ્ચે? આર્મી ટ્રેનિંગ કમાન્ડ અને ગાંધીનગરની રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી, આ બંને વચ્ચે આમાં કરાર થયા છે. અને ભારતનું આ પ્રથમ સિમ્યુલેશન આધારિત તાલીમ કેન્દ્ર હશે જે વર્ચ્યુઅલ રિયાલિટી વાર ગેમ્સ બનાવવા માટે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરશે. ઓકે. બાકી આમાં વારડેકનું પૂરું નામ પૂછી શકે તો વાર ગેમ્સ રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ સેન્ટર, આ એનું પૂરું નામ થાય. અને બાકી રક્ષા મંત્રી કોણ છે અત્યારે? આપણા રાજનાથ સિંહ.
હાલમાં ભારત અને કયા દેશ વચ્ચે કોરપેટ યુદ્ધ અભ્યાસનું આયોજન કરવામાં આવેલું છે? કોરપેટ યુદ્ધ અભ્યાસનું આયોજન હાલમાં થયું છે ભારત અને બાંગ્લાદેશ વચ્ચે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. ભારત બાંગ્લાદેશ વચ્ચે છે હાલમાં કોરપેટ યુદ્ધ અભ્યાસનું આયોજન કરવામાં આવેલું છે. હવે આ યુદ્ધ અભ્યાસમાંથી શું શું યાદ રાખવાનું હોય? જ્યારે પણ યુદ્ધ અભ્યાસનો ટોપિક હોય ત્યારે કયા બે દેશો વચ્ચે યુદ્ધ અભ્યાસ થાય છે એ એક તો યાદ રાખવાનું છે. બીજું કેટલામું સંસ્કરણ છે એ યાદ રાખવાનું. અને બાકી આ યુદ્ધ અભ્યાસનું આયોજન ક્યાં થાય છે એ લોકેશન યાદ રાખવાની હોય. અને જો નૌસેનાની વાત આવી હોય તો કયા કયા જહાજો ભાગ લેતા હોય એ યાદ રાખવાનું હોય. કોર્પેટ યુદ્ધ અભ્યાસ છે બંને દેશોની નૌસેના વચ્ચે થાય છે. તો કોની કોની વચ્ચે થાય છે એ પણ યાદ રાખવાનું. થલસેના, જલસેના કે વાયુસેના? તો આ નૌસેના વચ્ચે થાય છે. બરાબર. આ 2022ના રોજ આ યુદ્ધ અભ્યાસનું ચોથું સંસ્કરણ છે ભારત અને બાંગ્લાદેશ વચ્ચે. અને આનું આયોજન ઉત્તરી બંગાળની ખાડીમાં કરવામાં આવી રહ્યું છે. બરાબર, ઉત્તરી બંગાળની ખાડી. ઓકે. અને આમાં ભારતના જે બે જહાજ ભાગ લેવાના છે એના નામ શું છે? આઈએનએસ કોરા અને આઈએનએસ સુમેધા. બંને સ્વદેશી રીતે તૈયાર થયેલા નૌકાદળના જહાજો છે. તો આઈએનએસ કોરા અને આઈએનએસ સુમેધા છે આમાં ભાગ લેવાના છે. આ પણ આપણે યાદ રાખીએ. તો આટલા પોઈન્ટ આપણે આમાંથી યાદ રાખવાના થાય. યુદ્ધ અભ્યાસનો પોઈન્ટ છે તો જેટલું પણ અગત્યનું બને છે બરાબર એકદમ લાઈન ટુ લાઈન એકદમ સ્ટેપ બાય સ્ટેપ તમને ટુ ધ પોઈન્ટ આપેલું છે. બરાબર. જે જીપીએસસી માં પણ ક્વેશ્ચન નીકળે ને એટલામાંથી નીકળી જાય. આટલા પોઈન્ટ તમે તૈયાર કરેલા હોય તો તમે આ ક્વેશ્ચન છે અટેન્ડ કરી શકો. 12મી હોકી ઇન્ડિયા સિનિયર મહિલા રાષ્ટ્રીય ચેમ્પિયનશિપ એનું ટાઇટલ કોણે મેળવેલું છે? આનું આયોજન થયેલું હતું મધ્યપ્રદેશમાં ભોપાલ ખાતે. પણ અહીંયા તમને શું પૂછેલું છે? ટાઇટલ કોણે મેળવેલું છે? ટાઇટલ મેળવેલું છે ઓડિશાએ. બરાબર. તો ઓપ્શન સી આપણો આન્સર હશે. હાલમાં જ આ 2022ની હોકી ઇન્ડિયા સિનિયર મહિલા રાષ્ટ્રીય ચેમ્પિયનશિપ એનું આયોજન મધ્યપ્રદેશમાં ભોપાલ ખાતે થયેલું હતું. બરાબર. આનું ટાઇટલ મેળવેલું ઓડિશાએ. અને ઓડિશાએ સૌથી પહેલી વખત આ ટાઇટલ મેળવેલું છે. કોને હરાવ્યું? એમણે કર્ણાટકને હરાવીને આ ટાઇટલ મેળવેલું છે. બાકી આ કેટલામું સંસ્કરણ હતું? તો કે 12. ચર્ચા કરીએ હવે આજના ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ ભારતે ખાતર ક્ષેત્ર માટે સહયોગ માટે કયા દેશ સાથે કરાર કર્યા છે? તો ખાતર ક્ષેત્રમાં સહયોગ માટે કરાર કર્યા છે જોર્ડન સાથે. બરાબર. તો આન્સર આવશે જોર્ડન. બાકી અત્યારે હાલમાં જેટલા જેટલા એગ્રીમેન્ટ થયેલા છે એ બધા જ એગ્રીમેન્ટ હું તમને અહીંયા રિવાઇઝ કરાવી દઉં. તો નેધરલેન્ડ સાથે આપણે હમણાં જ કુલ 4 એગ્રીમેન્ટ કરેલા હતા. બરાબર. આ ઉપરાંત નેપાળ સાથે પણ આપણે 4 એગ્રીમેન્ટ કરેલા હતા. સોરી 6 એગ્રીમેન્ટ થયા હતા. પહેલા 4 કરેલા હતા. એ પછી હમણાં નવો લેટેસ્ટ એગ્રીમેન્ટનું જોઈએ તો હમણાં 6 એગ્રીમેન્ટ થયા હતા નેપાળ સાથે. બરાબર. એ પછી જર્મની સાથે આપણે કુલ 9 એગ્રીમેન્ટ કરેલા છે. અને ઓમાન સાથે હમણાં આપણે એક એગ્રીમેન્ટ કરેલો હતો એ પણ આપણે યાદ રાખશું. બરાબર. ટ્રેડ પાર્ટનરશિપ માટે. જોસ રામોસ હોર્ટા હાલમાં જ કયા દેશના નવા રાષ્ટ્રપતિ તરીકે એમણે શપથ ગ્રહણ કરેલા છે? તો એણે ઈસ્ટ તિમોરના રાષ્ટ્રપતિ તરીકે શપથ ગ્રહણ કરેલા છે. તો આન્સર આવશે ઈસ્ટ તિમોર. ઇન્ટરનેશનલ વીક ઓફ સોલિડરિટી વિથ ધ પીપલ્સ ઓફ નોન સેલ્ફ ગવર્નિંગ ટેરિટરીઝ. બરાબર. એટલે કે એવા દેશો જ્યાં કોઈ પણ રાજ નથી કરતું તો એવા લોકોને સન્માનિત કરવા માટેનો ત્યાં લોકો છે પોતે જ છે ત્યાં એવી જગ્યાએ રૂલ કરતા હોય છે. તો એવા દેશો માટેનો સ્મૃતિ દિવસ છે એ સંયુક્ત રાષ્ટ્ર ઉજવે છે. એના માટેનું સપ્તાહ એક ઉજવવામાં આવે છે. અને ક્યારે ઉજવાયેલું છે? તો એ ઉજવાયેલું છે 25 મે થી લઈને 31 મે દરમિયાન. બરાબર. તો ખાસ યાદ રાખશું 25 મે થી 31 મે દરમિયાન ઇન્ટરનેશનલ વીક ઓફ સોલિડરિટી વિથ ધ પીપલ ઓફ નોન સેલ્ફ ગવર્નિંગ ટેરિટરીઝ. આ ખાસ યાદ રાખીશું. તાજેતરમાં ભારતના રેલવે મંત્રાલયે મેડ ઇન ઇન્ડિયા હાઇપરલૂપ સિસ્ટમ બનાવવા માટે ભારતના કયા આઈઆઈટી સાથે કરાર કર્યા છે? આ રેલવે મંત્રાલયે કરાર કર્યા છે અને ભારતના આઈઆઈટી મદ્રાસ સાથે કરાર કરેલો છે. બરાબર. તો આન્સર આવશે આઈઆઈટી મદ્રાસ. ઓકે. અને આઈઆઈએસસી બેંગ્લોર એને એક નેનો બોટ્સ બનાવેલો છે. તો એ પણ યાદ રાખજો આઈઆઈએસસી બેંગ્લોર. બરાબર. આ પણ માહિતી યાદ રાખી લેજો. સાથે સાથે ગઈકાલે આપણે અભ્યાસ કરેલો હતો. બાકી આપણી જે પણ કઈ આપણે ડેઈલી કરંટ અફેર બનાવીએ છીએ એની તમારે જો પીડીએફ જોઈતી હોય તો આપણા એપ્લિકેશનમાં અથવા તો આપણી વેબસાઇટ છે. બરાબર. એમાં 199 વાળો કોર્સ છે તમે એક્ટિવેટ કરાવી શકો છો. ડેઈલી કરંટ અફેરની તમને પીડીએફ છે તમે એમાં રીડ કરી શકો છો.
અને ઈ મેગેઝિન તમે ડાઉનલોડ કરી એની પ્રિન્ટ પણ કાઢી શકશો. તો ઈ મેગેઝિન છે આપણે વીકલી પણ પ્રોવાઈડ કરીએ છીએ અને મંથલી પણ આપીએ છીએ. તો આ બંને વીકલી મંથલી ઈ મેગેઝિન છે એ પણ તમે એનો લાભ મેળવી શકશો, બરાબર, 199 વાળા કોર્સમાં, બરાબર. અને સાથે સાથે છે આપણે ડેઈલી કરંટ અફેરની સાથે આપણે ડેઈલી ટેસ્ટ પણ મૂકીએ છીએ, યુનિટ ટેસ્ટ. તો ડેઈલીના કરંટ અફેર સાથે સાથે તમે રિવાઇઝ કરવા હોય, તમારે રિવિઝન માટે, પ્રેક્ટિસ માટે તમે ટેસ્ટ આપવી હોય તો ટેસ્ટ પણ આપી શકો છો. તો ડેઈલી ટેસ્ટની અંદર છે આપણે 10 ક્વેશ્ચન પૂછતા હોઈએ છીએ. તો આ 10 ક્વેશ્ચનનું તમને રિવિઝન પણ થઈ શકે છે. તો તમે ટેસ્ટ પણ આપી શકો છો આ 199 વાળા કોર્સમાં, બરાબર. તો જેમને પણ ઈચ્છા છે, બરાબર, આપણી એપ્લિકેશનમાંથી પણ આ કોર્સ એક્ટિવેટ કરાવી શકે છે, અથવા તો તમે વેબસાઇટમાંથી પણ આ કોર્સને એક્ટિવેટ કરાવી શકો છો. એના પછીનો ક્વેશ્ચન છે 2021-22 પ્રીમિયર લીગ ફૂટબોલ ચેમ્પિયનશિપ એનું ટાઇટલ કોણે જીતેલું છે? તો એનું ટાઇટલ જીતેલું છે માન્ચેસ્ટર સિટી. તો આન્સર આવશે માન્ચેસ્ટર સિટી. હાલમાં જ છે 24 મેના રોજ ઉજવવામાં આવેલ કોમનવેલ્થ ડે, આની થીમ શું હતી? જો કોમનવેલ્થ ડે છે ને એ વિશ્વના ઘણા બધા દેશો છે એ માર્ચ મહિનાના બીજા સોમવારે પણ ઉજવે છે. અને મોસ્ટ ઓફ ઘણા દિવસો છે જેમાં ભારત પણ છે એ 24મી મે ઉજવે છે. તો આપણે 24મી મે ઉજવીએ છીએ એટલે આપણે 24 મે યાદ રાખશું. કે ઘણા દેશો એવા છે જે માર્ચ મહિનાના બીજા સોમવારે ઉજવે છે, પણ આપણે તો 24 મે ઉજવીએ છીએ, આપણે યાદ રાખશું. આની થીમ શું રાખી છે? થીમ રાખી છે ડિલિવરિંગ અ કોમન ફ્યુચર. ડિલિવરિંગ અ કોમન ફ્યુચર આની થીમ છે. હાલમાં જ ચેસેબલ માસ્ટર્સ ઓનલાઈન રેપિડ ચેસ ટુર્નામેન્ટ આ કયા ભારતીય ખેલાડી છે એણે મેગ્નલ કાર્લસનને હરાવી અને આ ટુર્નામેન્ટનું ટાઇટલ પોતાના નામે કર્યું છે? આર પ્રજ્ઞાનદા, એમણે આ બીજી વખત મેગ્નસ કાર્લસન જે ચેસના એક મહાન ખેલાડીઓમાંથી એક છે વિશ્વના, તો એમને આર પ્રજ્ઞાનદા છે એમણે બીજી વખત હરાવી દીધા છે અને 2 વખત હરાવનાર ભારતીય ખેલાડી બન્યા છે અને નામ છે એમનું આર પ્રજ્ઞાનદા, બરાબર. તો યાદ રાખીશું. સ્પેનિશ ગ્રાન્ડ પ્રિક્સ 2022 નું ટાઇટલ હાલમાં કોણે મેળવેલું છે? મેક્સ વેસ્ટર્પન જે રેડબુલના ડ્રાઈવર છે એમણે મેળવેલું છે. બાયો રિસર્ચ માટે બાયો આરઆરએપી પોર્ટલ છે એનું લોન્ચિંગ કોના દ્વારા કરવામાં આવ્યું છે? તો આ બાયો આરઆરએપી જે બાયો રિસર્ચ માટે કરનાર માટે ઊભી થશે અને આનું લોન્ચિંગ કર્યું છે ડોક્ટર જીતેન્દ્ર સિંઘે. આન્સર આવશે ડોક્ટર જીતેન્દ્ર સિંઘ. તો 26મી મેનો વિડીયો અહીંયા સમાપ્ત થાય છે. મળીએ આવતીકાલે 27મી મેના વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.